question answer કરવાના છે અને એક question answer આપણે જાતે બનાવીને જાતે જ કરવાના છે. અંદર ચોપડીમાં કોઈ વસ્તુ આપેલી નથી. આપણે કીવર્ડ્સ જોયા હતા, કીવર્ડ્સમાં તમને હોમવર્કમાં મેં આપ્યા હતા અને હોમવર્ક આધારિત તમને એની વર્ડ યાદ હોય તો question answer તમે સરળતાથી વાંચી અને લખી શકો છો. અને એક question answer તમારા હોમવર્કમાં Come and sit here. Thank you. This is Gullu. Hello, Gullu.
આનંદ થયો. હુ ઇઝ અવર ટીચર, આપના શિક્ષક કોણ છે? મિસ ગૌરી ઇઝ અવર ટીચર. ઇચ ટાઈમ સી વિલ બી હિયર એની મિનિટ, તેની અહીં હમણાં જ આવતા જ હશે. હુ વોઝ યોર ટીચર લાસ્ટ યર, ગયા વર્ષે તમારા શિક્ષક કોણ હતા? મિસ્ટર એલિફન્ટ વોઝ ટીચર લાસ્ટ યર, ગયા વર્ષે આપણા શિક્ષક કોણ હતા? મિસ્ટર એલિફન્ટ. હેલો ચિલ્ડ્રન, નમસ્તે બાળકો. ગુડ મોર્નિંગ ટીચર. ઓ, વી હેવ અ ન્યૂ ફ્રેન્ડ ઇન અવર ક્લાસ. લીલી, કમ હિયર એન્ડ ઇન્ટ્રોડ્યુસ યોર સેલ્ફ. હેલો, આઈ એમ લીલી. આઈ સ્ટડી ઇન અ જોલી સ્કૂલ લાસ્ટ યર. નાવ આઈ એમ હિયર. આઈ લીવ હિયર વિથ માય ગ્રાન્ડ મધર. My parents are in Hilliland. It is a small town. બરાબર છે. આ રીતે આપણને પાઠ સમજ્યા. પહેલો લિટલ સ્ટેપ સમજાઈ ગયો, એમાં આપણને પાઠ સમજ્યા. એમાં તમને જોઈએ તે કે મિનિંગ વર્ડ લખાવેલા હતા. હવે એ પરથી જે ક્વેશ્ચન આન્સર આવે છે તેમાં લખાવ્યા છે. હોમવર્કમાં તમારે આ બે ભાગ લખવાના રહેશે અને કોઈ સમજણ ના પડે. બરાબર છે.